નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કે ગુજરાતના ક્યાં ક્યાં વિસ્તારમાં આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, તેમજ વાવાઝોડા અંગે પણ ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરવાની છે. તો વિડીયોને છેલ્લા સુધી જોવા વિનંતી. અને અમારી ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે લાલ સબસ્ક્રાઈબનું બટન આપેલ છે તે દબાવી દેજો, અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 4-5 દિવસથી છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી જોવા મળી રહી છે. તો હજી પણ વરસાદની ગતિવિધિમાં વધારો થશે, અને સિસ્ટમને કારણે ફરીથી 23-27 તારીખે વધુ એક રાઉન્ડ આવી રહ્યું છે. તે બાબતની પણ આપણે વિશેષ અપડેટ આજે સાંજે શક્ય બનશે તો આપીશું. તેમજ આગામી દિવસો દરમિયાન એટલે કે 28 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં વધુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે, અને આ સિસ્ટમ હાલની પરિસ્થિતિ પ્રમાણે મોડેલોની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ડીપ ડિપ્રેશન થી લઈને વાવાઝોડા સુધીની કેટેગરી સુધી મજબૂત બતાવી રહ્યા છે. એટલે સંભવિત બંગાળની ખાડીમાં જે આ 28 તારીખ વાળી સિસ્ટમ છે તે વાવાઝોડા લેવલ સુધી પણ મજબૂત થઈ શકે છે, અને વાવાઝોડું પણ બની શકે છે. જો કે હાલ એકમાત્ર શક્યતાઓ છે. આગળના દિવસોમાં જેમ જેમ સ્થિતિ સ્પષ્ટ થતી જશે તેમ તેમ આપણે વધુ અપડેટ પણ આ બાબતે આપતા જઈશું. તો ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતથી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ક્યાંક ક્યાંક રેડા ઝાપડાથી હળવો, ક્યાંક મધ્યમ વરસાદ પણ પડી શકે છે. જ્યારે વાત કરીએ પૂર્વ મધ્ય ગુજરાતની તો પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ થોડી વધુ રહી શકે છે. ખાસ કરીને અમદાવાદ, આણંદ, ગોધરા, ખેડા છે, નડિયાદ સાઈડના વિસ્તારો છે, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સાઈડના વિસ્તારો છે, આ વિસ્તારમાં છૂટો છવાયો હળવો મધ્યમથી ભારે વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે ઘણા ખરા વિસ્તારો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેના કરતા વધુ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે ઘણી સારી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે, સાબરકાંઠા સાઈડના વિસ્તારો છે, મોડાસા સાઈડના વિસ્તારો છે, અરવલ્લી સાઈડના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ આંશિક રીતે બીજા ભાગો છે ઉત્તર ગુજરાતના તેમાં જોવા મળી શકે છે. જોકે ઉત્તર ગુજરાતના બીજા ભાગો છે જે બનાસકાંઠા, પાટણ સાઈડના વિસ્તારો છે, ઊંઝા, સિદ્ધપુર સાઈડના વિસ્તારો છે, અને લાગુ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ આજે જોવા મળી શકે છે. અને ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ ઘણા ખરા વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ ખૂબ જ સારી જોવા મળે તેવી શક્યતા આજે લાગી રહી છે. જ્યારે વાત કરીએ કચ્છની તો કચ્છમાં છૂટો છવાયો થંડરસ્ટ્રોમ રૂપી વરસાદી માહોલ જોવા મળશે, અને જ્યાં જ્યાં થંડરસ્ટ્રોમ બને ત્યાં સારો વરસાદની શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતને લાગુ જે કચ્છના ભાગો છે તેમજ જે દરિયાપટ્ટીના કચ્છના ભાગો છે એ વિસ્તારમાં થંડરસ્ટ્રોમની શક્યતાઓ આંશિક રીતે થોડી વધુ લાગી રહી છે. તો સૌરાષ્ટ્રમાં પણ આજે વરસાદની ગતિવિધિ થોડી વધુ રહી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે આજે. તેમજ જામનગર, રાજકોટના વિસ્તારો તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સાઈડના વિસ્તારો છે આ વિસ્તારમાં પણ વરસાદની ગતિવિધિ, પોરબંદરના ભાગો છે તેમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. ત્યાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આજે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં આજે ઘણા ખરા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ સારી જોવા મળે તેવી શક્યતાઓ લાગી રહી છે. તો હળવોથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી શકે છે, પરંતુ જે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેના કરતા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ આંશિક રીતે ઓછી રહેશે. આભાર.